આદિવાસી ના નામે લાભ લેવા અને બીજો ધર્મ પાળવો એને આદિવાસી તરીકેના પ્રમાણપત્રનો લાભ નહીં મળે આ નિવેદન આપ્યું છે રાજ્યના વન અને આદિજાતિ મંત્રી રમણ પાટકરે પાટકરે કહ્યું કે આપણે આદિવાસી છીએ અને આદિવાસી તરીકે રહીએ છીએ હું પણ આદિવાસી છું એમાં વાંધો શું છે પાટકરે કહ્યું કે જે જતા હોય એ ચેતી જજો બીજો ધર્મ માળી આદિવાસી તરીકેના લાભો હવે નહીં મળે મિશનરીઓ દ્વારા ચાલતી ધર્માંતરણની પ્રવૃત્તિ પર વન અને આદિજાતિ મંત્રી રમણ પાટકરે પ્રહાર કર્યા આદિવાસી છીએ અને આદિવાસી જ રહેવું જોઈએ ધર્માંતરણ પર રમણ પાટકરે આ નિવેદન આપ્યું છે હું પણ આદિવાસી છું અને એમાં વાંધો શું છે તેમણે આ નિવેદન આપ્યું આદિવાસીઓના નામે લાભ લેવા અને બીજો ધર્મ પાળવો એને આદિવાસી તરીકેના પ્રમાણપત્રનો લાભ નહીં મળે આ નિવેદન આપ્યું છે રાજ્યના વન અને આદિજાતિ મંત્રી રમણ પાટકરે તેમણે કહ્યું કે આપણે આદિવાસી છીએ અને આદિવાસી તરીકે જ રહીએ તો વધારે સારું એટલે આ ખ્રિશ્ચન વાળા જે છે બનાવટી કરીને માફ કરજો કોઈ તેમાં તમે પણ જતા હોય તો પણ પાણી આપે ને તેમાં કે સારું થતું હોય તો એટલા બધા સાયન્ટિફિક ડોક્ટરો હાના માટે છે હા બનાવટ કરીને લોકોને મારી નાખવાની વાત થાય છે એટલે તેમાં નહીં જતા અને આદિવાસી તરીકે આપણે આદિવાસી તરીકે રહીએ વાંધો શું છે હું આદિવાસી છું આદિવાસી છું એમાં શું વાંધો છે સરકારને જે લાભો મળે છે મળે છે અને અમે કાયદો બોકડો કર્યો છે હવે આદિવાસીના નામે લાભ લેવા અને બીજો ધર્મ પાડવો તો એને પછી સત્ય હવે મળશે નહીં એટલે જે જાતા છે તેમ ચેતી જાજો અને તા પાણી પીને પછી એમ કે હું આદિવાસી છું તો તેને હવે કોઈ લાભ મળશે